श्री एपी त्रिवेदी माध्यमिक चंद्र माध्यम शाला कोरडा सर्व विद्यार्थियों को हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों आज धोरण दस न संस्कृत विषय अंदर जो त्रीजा नंबर जो पाठ है स्वस्थ उत्तम समाचार एना विषय अपने आज अभ्यास करवा सारू स्वास्थ्य कई रीते राखी सकते एना विषय विद्यार्थी मित्रों अपने आ पाठ की चर्चा करवा तो स्वास्थ्य माटे करीने महाकवि कालिदासे कीधु छे के शरीर माध्यम खलु धर्म साधन। विद्यार्थी मित्रों तमे जाणो छो के संस्कृत नी अंदर सौथी प्रथम लेखक कोई कवि होय तो ए महाकवि कालिदास छे। महाकवि कालिदासे मां काली नी उपासना करी होवाथी एनुं नाम महाकवि कालिदास पड्युं छे। एमणे अनेक पुस्तको रचना करी छे जेमांथी कुमार संभव छे। आ कुमार संभव नी अंदर पांचमा सर्ग नी अंदर कहेवामां आव्युं छे के शरीर माध्यम खलु धर्म साधन गर्व करवा माटे सौथी कोई प्रथम पायानुं साधन होय तो ए छे शरीर। विद्यार्थी मित्र शरीर वगर कई जीवन शक्य नथी। तो विद्यार्थी धर्म कर्म होय आपणुं जीवन जीववुं होय तो पण शरीर सारुं होवुं जरूरी छे। तो विद्यार्थी मित्रों शरीर माध्यम धर्म साधन में आशय ए छे के माणसनी पासे धर्म करवा माटे पहले घणी बधी संपत्ति होय मिलकत होय पण जो तेनी पासे स्वस्थ सारुं शरीर न होय तो मिलकत पैसा रुपया धान्य संपत्ति मिलकत बधुं ज नकामुं निवडे छे कंई कहेवा मांगतुं नथी। माटे शरीर ए उत्तम प्रकारनुं निरोगी होवुं जोईए। सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामयो सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःख भाग् भवेत्। एवी रीते सर्व सुखी हो सौ निरोगी हो सौनुं कल्याण थाय एवी मंगल भावना साथे बधानुं शरीर स्वास्थ्य सारुं होय आपणुं स्वास्थ्य सारुं होय तो अपने धर्म करी शकीए छीए। बाकी शरीर सारू न होय तो धर्म करी शकातो नहीं। माटे माणसनुं शरीर स्वस्थ रहे माटे केटलाक उपायो पण आपणे करवाना होय छे। आपणुं शरीर स्वास्थ्य सारू रहे तो विद्यार्थी घणा बधा विद्यार्थीओ पोतानी दिनचर्या एवी करीने राखी लेता होय के मोड़ा उठे वेला सूवे नहीं बार बार वगैरह सुधी रात्रे थाकता रहे वाचन पण करे मोबाइल देखता अनेक प्रकारनी कुटेवोने कारणे एमनुं स्वास्थ्य પણ વિદ્યાર્થી મિત્ર એવું નથી જો તમારે સ્વાસ્થ્ય સારું રાખવું હોય તમારે ચોક્કસ નિયમનું પાલન કરવું પડતું હોય છે। એક સૂક્તિ સંસ્કૃતમાં કીધી છે કાક ચેષ્ટા તો ધ્યાન શ્વાનેન્દ્ર તથેમ ચ અલ્પાહારિક ત્યાગી વિદ્યાર્થી પંચ લક્ષણમ। આ વિદ્યાર્થીને પાંચ લક્ષણો કહેવામાં આવે છે। કાક ચેષ્ટા તો ધ્યાન શ્વાનેન્દ્ર તથેમ ચ અલ્પાહારિક ત્યાગી વિદ્યાર્થી પંચ રાત્રિ કાલે યથા સમય પ્રમાણે માપસ પ્રમાણે આરંભ કરીને વિદ્યાભ્યાસમાં જોડાય રહેવું જોઈએ। મર્યાદિત આરંભ કરો જેવો જેવો સમય સમય વર્તે સાથે સ્વયંની પરિસ્થિતિને આયોજન રાખી પરીક્ષા વર્તી પ્રમાણે આયોજન કરીને અભ્યાસ કરતા રહેવું જોઈએ। કાક ચેષ્ટા વગર ધ્યાન શ્વાનેન્દ્રા તથે અલ્પહારી અલ્પ પ્રમાણમાં ભોજન લેવું જોઈએ। ભોજન મર્યાદિત લેવું જોઈએ। ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ઉનાળાનો સમય હોય ગરમીનો સમય હોય બહુ બધું ભોજન લઈ લે પછી બેસીને કાંઈ નહીં અભ્યાસ ન થઈ શકે આવી પરિસ્થિતિ નિર્માણ થાય એ પણ સારું છે। અલ્પહારી ત્યાગી ઘરનો ત્યાગ કરીને અભ્યાસ કરવા આવવું પડે। જ્યારે અભ્યાસ કરતા હોઈએ અભ્યાસમાં મન લાગેલું હોય સારા રીતે ત્યારે ઘરનો વિચાર આવવો જોઈએ નહીં। જો ઘર પરિવારને યાદ કરવું તો અભ્યાસ થઈ શકતો નથી। બંને સાથે થાય નહીં એક જ મગજની અંદર બે વિચાર કરતા હોય ત્યારે એક કશું કામ થઈ શકતું હતું નથી। મતલબ ઘરનો ત્યાગ કરીને જે અભ્યાસમાં જોડાવવું જોઈએ આ પ્રકારનું તમારે દિનચર્યાઓ પણ ધ્યાન રાખવું જોઈએ। આ પ્રકારના વિચારો પણ દિનચર્યામાં તમારે પાલન કરવા જોઈએ। કાક ચેષ્ટા ભગવત ધ્યાન શ્વાનેન્દ્રા તથૈવ ચ અલ્પાહારી ગૃહત્યાગી વિદ્યાર્થી પંચ લક્ષણ। વિદ્યાર્થીના પાંચ પ્રકારના લક્ષણ અવશ્ય દરેક વિદ્યાર્થી જાણી લેવા જોઈએ અને અનુસરણ કરવું જોઈએ। જેમ બને તેમ સુધી એનું પાલન કરવાના પ્રયત્નો કરવા જોઈએ। નિંદ્રા તો કૂતરા જેવી હોવી જોઈએ ધ્યાન વગલા જેવું હોવું જોઈએ ચેષ્ટા કાગડા જેવી હોવી જોઈએ ભોજન મર્યાદિત રીતે હોવો જોઈએ ટાઈમસર ઘરનો ત્યાગ કરીને અભ્યાસ માટે વિદ્યાર્થી આવું હોય હોય તો જ એનો અભ્યાસ થઈ શકે। આયુર્વેદ શાસ્ત્રના પ્રાચીન વિદ્વાનો અને અત્યારના આધુનિક ચિકિત્સા શાસ્ત્રના જે ખ્યાતનામ વિદ્વાનો છે એ પણ એવું માને છે કે દિનચર્યા ચોક્કસ હોય તો સ્વાસ્થ્ય સારું રહી શકે છે એવું
विद्वान अत्यारे पण माने छे डॉक्टरो पण तमने चोक्कस प्रकारनी दिनचर्या अनुसार करवानुं कहे छे आ टाइमे आटलुं भोजन लीधा पछी गोळी लीधो के आ दवा आ टाइमे लेवानी छे एनो मतलब छे दिनचर्या तमारो नियम सारो छे पालन करशो एक महीनो बे महीना दवा लेवानी छे ए दवा लेवानी छे एक प्रकारे दिनचर्या छे केवी रीते जो आपणा जीवननी अंदर चोक्कस दिनचर्या हशे क्यारे रोग आवशे निरोगी बनीने रहीशुं स्वस्थ शरीर रहीशुं एटला माटे प्राचीन विद्वानो અત્યારના આધુનિક વિદ્વાનોમાં દરેક આ બાબતની સમજ છે વિદ્યાર્થી મિત્રો આ સ્વસ્થ ઉત્તમ સમાજના પાઠની અંદર આપણે માનવીની આદર્શ દિનચર્યા કેવી હોઈ શકે છે એના વિશે અભ્યાસ કરવાનો છે દિનચર્યા માત્ર ખાવું પીવું શું ઉઠવું બેસવું આ બાબતો હતી નથી વિદ્યાર્થી મિત્રો આ તો છે જ બાબતો સાથે સાથે પણ ખાવું બેસવું ઉઠવું આ તો દિનચર્યા આપણે બધા લોકો મોડાવેલું કરીએ જ છીએ ચોક્કસ નિયમનું પાલન હોય મોડો ઉઠીને વ્યક્તિ ભોજન તો કરે છે ખાય છે પણ નહીં ચોક્કસ સમય પ્રમાણે ઉઠીને ભોજન લઈ લેવું જોઈએ ચોક્કસ સમય પ્રમાણે જાગૃત થઈ ત્યાં પોતાના સંધ્યા નિયમ યોગ આસન કરવા જોઈએ અભ્યાસમાં જવું જોઈએ ભોજન પ્રક્રિયા પણ સમય પ્રમાણે લેવી જોઈએ સાંજે પણ સમય પ્રમાણે સુઈ જવું જોઈએ સાથે સાથે આ ચોક્કસ નિયમો બનાવ્યા પછી સારી દિનચર્યા બનાવ્યા પછી ઉત્તમ નૈતિક આદર્શો ચોક્કસ આદર્શો મારવા ધ્યેય છે મારું લક્ષ્ય છે મારું કામ નહીં કરવું હું તો સજ્જન વ્યક્તિની સંગતિ કરું સારા માણસની સત્પુરુષની જ્ઞાની પુરુષની સંગતિ કરવી સંગતે રંગ સંગતે વો રંગ જેવો તમારું સંગાત હશે જેવી મિત્રતા હશે એવો જ તમારે અંદર વિચાર આવશે અન એવો ઓળખા જેવો તમે ભજન લો છો તેવા તમારા વિચાર આવશે કે તમારા જેની સાધનમાં બેસો છો જે તમારા મિત્રો છે એમના વિચારો ઉચ્ચ પ્રકારના હોવા જોઈએ એવા મિત્રો બનાવો એ આદર્શ ધ્યેય બનાવો અને ગુરુજનો પ્રમાણે વડીલો સામે નૈતિક ફરજ પ્રમાણે મોટા વડીલો સાથે ગુરુજીઓ સામે તમારો સારો શાંતિપૂર્ણ વ્યવહાર રાખવો જોઈએ ક્યારે ઉચ્ચ અવાજથી વડીલો સામે ગુરુજનો સામે બોલવું જોઈએ વિદ્યા પ્રાપ્તિ માટે કરીને દરેક વિદ્યાર્થીએ સતત ઉદ્યમશીલતા બતાવવાની છે તમારે હંમેશને માટે રોજને માટે અભ્યાસ કરવાનો વિચાર લાવવા જોઈએ હું શું કરીશ તો મને થોડું વધારે અભ્યાસ થઈ શકશે કઈ રીતે મેનેજમેન્ટ કરું તો વિદ્યા અભ્યાસ મારું ધ્યાન વધારે જાય બીજે વિચાર હોવો જોઈએ નહીં પરમ સુખ તો એ છે લાંબા ગાળાનો કે વિદ્યા અભ્યાસ હશે તો લાંબા ગાળા સુધી તમને સુખ સંપત્તિ મિલકત ક્યારેય તમારી સાથે રહેતી નથી પણ એ બધી વસ્તુ એવી છે ભાગ પાડે એક વિદ્યા ઉત્તમ પ્રકારનું ધન છે સૌથી ઉત્તમ પ્રકારનું ધન હોય તો વિદ્યા ધન છે વિદ્યાધનની કોઈ સંપત્તિ બહુ બડી છે નહીં કારણ કે દરેક વસ્તુની અંદર ખોવાઈ જવાની ગુમાઈ જવાની છીનવાઈ લેવાની ભાગ પડવાની બધી જ સંપત્તિની અંદર શક્યતા રહેલી છે વિદ્યાધન એવું છે એમાં કોઈ ભાગ પડાવી શકતો નથી ચોરો ચોરી શકતા નથી અત્ર તત્ર સર્વત્ર તમે જ્યાં જ્યાં દેશ વિદેશ જાઓ તો બીજી સંપત્તિ હશે માયા મિત્ર ઘર પરિવાર બધું ત્યાં રહે છે જમીન મોટી સંપત્તિ પૈસા તમારા ત્યાં જ દેશો તમે વિદેશ જશો તે ભેગા નહીં આવે પણ એક સંપત્તિ વિદ્યા સંપત્તિ વિશે એ જોડે આવે છે એ ક્યારે તમારી સાચવી પડતી પણ નથી એનો ડર પણ રહેતો નથી કે ચોરો ચોરી ને જશે એ વિદ્યા એવી ધન છે એટલા માટે ઉત્તમ પ્રકારની વિદ્યા પ્રાપ્તિ માટે તમારે અભ્યાસ કરવો જોઈએ એના માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ અને વિદ્યા અભ્યાસ બીજો ફાયદો એ થાય છે કે વિદ્યા અભ્યાસ તમને દિવસે દિવસે વધે છે ઘટતી નથી બીજું ધન એવું છે કે વાપરવાથી ઘટે છે વિદ્યા વાપરવાથી વધે છે એ ઉત્તમ તો નફો એ છે કે વિદ્યા જેટલી તમે વાપરશો એટલી વધતી રહેશે એટલે બીજા મિત્રોને પણ અમે અભ્યાસ કર્યા પછી બીજા વિદ્યાર્થીને શીખવાડતા રહેવું જોઈએ એ આપણે ગુરુ મંત્ર કહેવામાં આવે છે ગુરુનો મંત્ર એ છે કે ગુરુ પાસે તમે અભ્યાસ કર્યા પછી તમારા પરમ મિત્રો છે કંઈ નાના બાળકો છે એમને તમારા અભ્યાસ કરાવવો જોઈએ હંમેશા માટે સત્યનું પાલન કરતા રહેવું જોઈએ સત્યમેવ જયતે જે આપણે મુંડક ઉપનિષદમાં ઇતિહાસ ઉકેલી લાવવાનું છે આપણું જે ચલણી નોટ છે અત્યારે વર્તમાન સમયની અંદર જે આપણે પૈસા છે એની અંદર પણ દરેક નોટ ઉપર લખેલું છે સત્યમેવ જે સત્યનો જ હંમેશા વિજય થાય છે આપણી જે કોટ છે એનો પણ ધ્યેય વાક્ય છે સત્યમેવ જે હંમેશા માટે આપણે ક્યારેય પણ જઈએ ખોટાનો વિજય થતો નથી સત્યનો જ હંમેશા વિજય થાય છે એટલે હંમેશાને માટે આપણે સત્ય જ બોલવું જોઈએ સત્યમેવ જયતે સાથે સાથે સદગુણોનો વિચાર પણ કરવો જોઈએ દિનચર્યાના અંગ બનાવવા આવા અનેક પ્રકારના દિનચર્યાના અંગ બનાવવા જોઈએ અહીંયા આગળ આપણે ટૂંકા ટૂંકા વાક્યોની અંદર ક્રિયાપદો દ્વારા માધ્યમથી આજ્ઞાર્થ ક્રિયાપદોના માધ્યમથી ક્રિયાપદ વ્યક્ત થતા અર્થનો અભ્યાસ કરી આપણા જીવનની અંદર આપણું જીવન કઈ રીતે સારું બની શકે સ્વાસ્થ્ય કઈ રીતે સારું બને ઉત્તમ
ઉત્તમ લક્ષ્ય કેવી રીતે પ્રાપ્ત થાય એના વિશે અભ્યાસ કરવાનો છે. દિનચર્યા કેવી હોવી જોઈએ એના વિશે આપણે આજે થોડાક શ્લોકોનો અભ્યાસ કરીશું. બાલ ઉત્તિષ્ઠ તસ્યાતઃ સ્વસ્થ વૃત્તમ સમાચર સ્મર જગત વિધાતારમ તથા શુદ્ધ જલમ પીવ. વિદ્યાર્થી મિત્રો, આ શ્લોક છે એમાં કીધું બાલ ઉત્તિષ્ઠ તસ્યાતઃ, બાલ બાળક ઉત્તિષ્ઠ જાગૃત થા, બાકી સૂર્યવાદી સ્વાસ્થ્ય સારું થતું નથી. સૂર્યવાદી ભાગ્ય કઈ ફરતું નથી, જરૂરી મહેનત પ્રયત્ન કરવો પડે. એટલા માટે કીધું છે બાલ ઉત્તિષ્ઠ તસ્યાતઃ સ્વસ્થ વૃત્તમ સમાચર. બાળો જાગ્રતતા અને સ્વસ્થ વૃત્તનું સમાચર કર. સ્મર જગત વિધાતારમ, સ્મર યાદ કર. હે બાળક, તું પથારી મારી ઉઠ, સ્વસ્થ વૃત્તનું સ્વાસ્થ્ય માટે ને સારું આચરણ કર, અને ત્યારબાદ સ્મર જગત વિધાતારમ, સ્મરણ કર. કોનો યાદ કરવાના છે? કે ધર્મની વાત નથી, હિન્દુ મુસ્લિમ ઈસાઈ બાળક પાણી પી શકે છે. એના પહેલા પાણી પી શકતો નથી. મતલબ કે પથારી બધી બાળક સારા સ્વાસ્થ્યનું આચરણ કર, ભગવાન પરમાત્માને યાદ કર, અને ત્યારબાદ તું સારું જળ, પવિત્ર જળ, શુદ્ધ જળ પી શકે. જળ હંમેશાને માટે ગળીને પીવું જોઈએ, શુદ્ધ જળ પીવું જોઈએ, કચરાયુક્ત પાણી ક્યારે પીવું જોઈએ. એ શ્લોકની અંદર ભાવ થયેલો છે શુદ્ધો વ્યાયામ. શતમ પદાનિષ્કમ્ય શૌચાર્થમ ગચ્છસત્વરમ ફેલેન કરો કૃત્વા શુદ્ધો વ્યાયામ. અહીંયા આગળ આ શ્લોકની અંદર એવું કીધું, શતમ એક વેદ નહીં ચતુરી પંચાળ સત અષ્ટવેદ સંખ્યા છે. આપણે સંસ્કૃતની અંદર શતમ યાદી સો, શતમ યાદી સો, શતમ પદાની સો પદ, પદ એટલે ડગલા, પગના ડગલાની વાત કરવાની. સતમ પદાની સો ડગલા નિષ્ક્રમ્ય નીકળીને, મતલબ ક્યાંથી તો ઘરથી પાણી પીધું ભગવાનની યાદ કર્યા પછી સો ડગલા ચાલવાની વાત કરવામાં આવી છે. સો ડગલા ચાલીને શૌચાર્થમ ગચ્છસત્વરમ, શૌચ ક્રિયા માટે બહાર જવા માટે. ગચ્છ જા, કેવી રીતે જવાની વાત છે? સત્વરમ ઝડપથી જા, સવારમાં ઉઠ્યા પછી ભગવાન પરમાત્માને યાદ કર્યા પછી પાણી પીધા પછી ઝડપથી સો ડગલા ચાલીને શૌચાલયમાં જવાની વાત કરી છે. પણ અત્યારના સમયની અંદર, આધુનિક સમયની અંદર શૌચાલય ધર્મ હોય છે, પણ પરંપરા મુજબ સારું સ્વાસ્થ્ય માટે કરીને શૌચાલય સો ડગલા દૂર હોવું જોઈએ એવું અહીંયા સંસ્કૃતના સ્વરૂપને મેં કીધું છે કે શૌચાલય જવા માટે એ બાળક તું સો ડગલા ચાલીને બહાર શૌચાલયમાં જા, એ વાત કહેવામાં આવી છે. તો તમે વિચારો સારા હોય, ઘરની અંદર જ શૌચાલય હોય, એટલે વિચારો જે છે એ વિચારોની પરિભાષા બદલી જાય છે, વિચારો બદલી જાય છે ત્યારે માણસો. કારણ કે સમય એવો આવી ગયો છે, વિચારો બદલતા રહ્યા છે. શુદ્ધ સાત્વિક પરમ ઉત્તમ પ્રકારના વિચારો આપણી અંદર રહેતા નથી. કારણ કે આપણે જે નૈતિક કર્મ પ્રમાણે, ધર્મ પ્રમાણે આપણે ચાલતા ધર્મ ભૂલાતો રહે છે. એ આપણે ધર્મ છોડીને આપણે બીજા ધર્મની અંદર જઈએ છીએ, બીજા વિચારો આવે છે અવળાવળા, જેથી કરીને આપણા માનસિક સંતુલન ગુમાવીએ છીએ. પણ ખરેખર તો શતમ પદાનિષ્કમ્ય શૌચાર્થમ ગચ્છસત્વરમ, સો ડગલા ચાલીને ઝડપથી શૌચાલય માટે બહાર જવું જોઈએ. ફેલી લેના કરો, ફેલી લેના એટલે શ્વાસ.
સાબ કરો એટલે હાથ હસ્ત બે હાથ કર કરો બે હાથ સાબુથી બે હાથ કૃતવા કરીને ભેગા સાબુથી બે હાથ ભેગા કરી શુદ્ધ વારી હાથ શુદ્ધ કરો શૌચાલયમાં ગયા પછી સાબુથી સાબુ ન હોય તો માટીથી પણ ચાલે છે